हरि ओम श्री कृष्ण वंदे जगतगुरु। बोलिए कृष्ण कन्हैया लाल की जय। गीता ग्रंथनी जय, सनातन धर्मनी जय। केम छो वाला श्रोता मित्रों, मजाમાં ને? ફરી એકવાર આપનું ગીતા જ્ઞાન ગંગામાં હાર્દિક સ્વાગત છે। સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે। મિત્રો, આજે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો 7મો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ અથ સપ્તમોऽધ્યાય। શ્રી ભગવાન ઉવાચ મયા સક્તા મના પાર્થ યોગ યુજન્મદાશ્રય અસંશયમ સમગ્રમ માં યથા જ્ઞાસસી તૃષ્ણુ। મિત્રો, શ્લોક નંબર 1 નો અર્થ શ્રી ભગવાન બોલ્યા કે હે પાર્થ, અનન્ય પ્રેમથી મારામાં આસક્ત ચિત્તથી તથા અનન્ય ભાવે મારો આશ્રય લઈને યોગમાં પ્રવૃત્ત થયેલો તું સંપૂર્ણ વિભૂતિ બળ ઐશ્વર્યાદિ ગુણોથી યુક્ત સૌના આત્મરૂપ મને જે રીતે સંશય રહિત થઈને જાણી શકીશ એ સોબળ। મિત્રો, ભગવાને 6ઠા અધ્યાયના 46મા શ્લોકમાં યોગનો મહિમા કહ્યો અને 47મા શ્લોકમાં કહ્યું કે યોગીઓમાં પણ જે મારામાં શ્રદ્ધા પ્રેમ રાખીને મારું ભજન કરે છે તે ભક્તો સર્વશ્રેષ્ઠ છે। અને ભક્તો જેવી રીતે ભગવાનની યાદ આવે છે ત્યારે ભગવાનમાં તલ્લીન થઈ જાય છે, મશગુલ થઈ જાય છે, તેવી જ રીતે ભગવાન પણ ભક્તોનો વિશેષ પ્રસંગ આવે ત્યારે ભગવાન પણ તેમાં મશગુલ થઈ જાય છે। આજ મસ્તીમાં તરબોળ થઈને ભગવાને અર્જુનના પૂછ્યા વિના 7મા અધ્યાયના વિષયમાં પોતાના તરફથી આરંભ કરી દેશે। તો મિત્રો, આ અધ્યાયનું નામ જ્ઞાન વિજ્ઞાન યોગ છે। શ્લોક નંબર 1 નો વિસ્તારથી જોઈએ તે પહેલા જ્ઞાન એટલે શું? જ્ઞાન એટલે કે માહિતી, જાણકારી, થિયરી, ઢોચો, અને વિજ્ઞાન એટલે કે સિદ્ધાંત, પ્રેક્ટિકલ પ્રયોગ, સાવચેતી સાથેનો રિઝલ્ટ, પરિણામ। તો મિત્રો, જેમ શાસ્ત્રોમાં દરેક જ્ઞાન, માહિતી, જાણકારી ભરી જ પડી છે, જે શાસ્ત્રની ખુદની પોતાનું પણ કંઈક વિકાસ કે પતન નથી કરી શકતી અને બીજાનું પણ કંઈક વિકાસ કે પતન નથી કરી શકતી। અને વિજ્ઞાન મિત્રો, તો શાસ્ત્રની જાણકારી કે માહિતી અનુસાર પોતાની બુદ્ધિ અને શારીરિક પરિશ્રમ મેળવી સારું કે ખોટું મેળવાતું પરિણામ તેને વિજ્ઞાન કહે છે। જ્ઞાન એ બીજ છે, જ્યારે વિજ્ઞાન એ ફળ આપતું વૃક્ષ છે। જ્ઞાન એ કાગળની બિલ્ડિંગ છે યા હોટલનું મેન્યુ છે, જ્યારે વિજ્ઞાન એ બનેલું મકાન યા પીરસેલી થાળી છે। તો મિત્રો, આ તફાવત જ્ઞાન અને વિજ્ઞાનનો થયો। મેન્યુથી ભૂખ મટતી નથી, જ્યારે પીરસેલી થાળીથી ભૂખ સંતોષાય છે। તો મિત્રો, ભગવાન અહીં અર્જુન સમક્ષ તેના પૂછ્યા વિના જ્ઞાનનું વિજ્ઞાન સહિત વર્ણન કરે છે અને એ પણ સ્વયં પોતે જેમ એક અબજોપતિ શ્રીમંત ખુદ પોતાના દરેક ઐશ્વર્ય એટલે કે સંપત્તિનું પોતાના મુખથી વર્ણન કરે તો કેટલું સચિત અને સાચું હોય, તેની વેલ્યુ કેટલી, તેનો પ્રભાવ કેટલો, તેની ચોકસાઈ, તેનું મહત્વ કેટલું હોય તે આપણે જાણીએ છીએ। આમ જોવા જઈએ તો જન્મ આપનાર માતા પિતા પણ નથી જાણી શકતા કે પોતાનું બાળક કેટલું સારું અને કેટલું ખરાબ છે। હા, તેના બહારના વર્તનથી સારા કે ખરાબનો અંદાજ લાવી શકે, પરંતુ જેમ વ્યક્તિ જાતે જ જાણતો હોય છે કે પોતાની હદ કેટલી હદ સુધી તે સારો બની શકે છે અને કેટલી હદ સુધી તે ખરાબ થઈ શકે છે, પોતે કેટલો સારો અને કેટલો ખરાબ છે, તેવી જ રીતે પરમાત્મા શું છે, કેવા છે, કેવી રીતે મળે, તેમને શું ગમે, શું ન ગમે, કઈ રીતે પ્રસન્ન થાય, કઈ રીતે અપ્રસન્ન થાય, આ બધું જ પરમાત્મા સ્વયં ન બતાવે ત્યાં સુધી 100% તેમને જાણી શકાતા નથી। હા, સતશાસ્ત્રો અને શાસ્ત્રોના જાણકાર અભ્યાસીઓ સંતો આજુબાજુનું વર્ણન કરી શકે, પરંતુ આ બેહૂબ 100% સચોટ સાચું મૂલ્યાંકન તો સ્વયં પોતે જ કરી શકે। તો અહીં પરમાત્મા પોતે જ અર્જુનને પૂછ્યા વિના મારા ભક્ત માટે હું કઈ રીતે સુલભ છું, કઈ રીતે મને આસાનીથી પામી શકાય તે વાત હું મારા શ્રીમુખથી તને બતાવી રહ્યો છું, કારણ કે તું મારો અનન્ય ભક્ત છે, અત્યંત પ્રિય ભક્ત છે। હું તેનું ભક્ત મારું શરીર છે ને હું
તેનો આત્મા શું, તે મારો આશ્રિત, મારામાં જ મન લગાવી મારું જ ચિંતન, મારા માટે જ મારું જ કાર્ય કરે છે. તેથી હું તેનાથી કઈ રીતે છૂપો રહી શકું? જેમ ભગવાન સ્વયં પોતાની બધી મુઠ્ઠી દિલ ખોલી રહ્યા છે, તો આપણે પણ સૌ સાવધાન થઈને તેમની વાણીનું એક ચિત્તે શ્રવણ કરીએ. તો મયાસક્તા મના એટલે કે મારામાં જ જેનું મન આસક્ત થઈ ગયું છે, અર્થાત અધિક સ્નેહના કારણે જેનું મન સ્વાભાવિક જ મારામાં લાગી ગયું છે, તેને મારી યાદ કરવી પડતી નથી, પરંતુ સ્વાભાવિક મારી યાદ આવે છે અને વિસ્મૃતિ તો કદી થતી જ નથી. એવો તું મારામાં મનવાળો થા. અહીં ભગવાન કેવળ ભગવાનમાં જ આસક્ત છે એવા પુરુષનું નામ મયાસક્તા મના કહે છે. સાધક ભગવાનમાં કેવી રીતે મન જોડે તો મયાસક્તા થઈ જાય? તો તેના બે ઉપાયો છે. એક કે સાધક જ્યારે સાચી નિષ્ઠાથી ભગવાનને માટે જાપ ધ્યાન કરવા બેસે ત્યારે ભગવાન તેને પોતાનું ભજન માની લેશે. જેમ કે કોઈ પણ વ્યક્તિના તો આપણે મજૂરી કરવા જઈએ તો તે વ્યક્તિ આપણને કહે કે તું અહીં બેસ, હું આટલું કામ કરીને પછી તને કામ બતાવું, અને એ ભૂલી ગયો અને આપણે આખો દિવસ બેસી રહ્યા, તો સોજે આપણે તેની પાસે બેસી રહેવાનું મહેનતાણું માગવાના અને તે સંસારિક વ્યક્તિ પણ મહેનતાણું આપવાનું, કારણ કે આપણે તેના આદેશથી બેસી રહ્યા છીએ. આપણું કંઈ કામ આપણે કર્યું નથી, તેના આદેશથી તેની આજ્ઞાથી બેસી રહેશે. તેવી જ રીતે ભગવાનમાં ધ્યાન ભજનમાં મન લાગે કે ન લાગે, પરંતુ આપણે તેના માટે બેસી રહ્યા છે. તો જેમ એક સંસારી વ્યક્તિ પણ મહેનતાણું ચૂકવે છે, તો આ તો પરમપિતા પરમાત્મા છે. તો શું જે કેવળ ભગવાનમાં મનને લીન કરવા માટે જ સાચી લગનથી બેસે છે, તો તેનું બેસવું શું ભગવાન નિરર્થક માનશે? તો તાત્પર્ય એ થયું કે જે ભગવાનમાં મન લગાડવા માટે ભગવાનનો આશ્રય લઈ ભગવાનને જ ભરોસે બેસે છે, તે ભગવાનની કૃપાથી જ ભગવાનમાં માનવાવાળો થઈ જાય છે. બીજું મિત્રો કે ભગવાન બધી જગ્યાએ છે તો અહીં પણ છે, કેમ કે અહીં નથી તો ભગવાન બધી જગ્યાએ છે એમ કહી શકાય જ નહીં. ભગવાન બધા સમયે છે તો આ સમય પણ છે, કેમ કે જો આ સમય ના હોય તો ભગવાન બધા સમય છે એમ પણ ન કહી શકાય. ભગવાન બધામાં છે, મારામાં પણ છે. જો એમ મારામાં નથી તો ભગવાન બધામાં પણ નથી એમ કહી શકાય નહીં. ભગવાન બધાના છે એટલે ટૂંકમાં ભગવાન અહીં છે, અત્યારે છે, મારામાં છે અને મારા છે. કોઈ સ્થળ, કાળ, વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ, ઘટના અને ક્રિયા ભગવાનથી રહિત નથી અને એમનાથી વંચિત હોવું સંભવિત જ નથી. આ વાતને દૃઢતાથી માનતા રહી ભગવાન નામમાં, પ્રાણમાં, મનમાં, બુદ્ધિમાં, શરીરમાં, શરીરના કર્મમાં પરમાત્મા છે એવા ભાવની જાગૃતિ રાખતો રહી નામ જપ કરે તો સાધક બહુ જ જલ્દીથી ભગવાનમાં માનવા વાળો થઈ શકે છે. હવે બીજો શબ્દ મદાશ્રય, કે જેને કેવળ મારી જ આશા હોય, મારો જ ભરોસો હોય, મારો જ સહારો હોય, મારો જ વિશ્વાસ હોય અને જે સર્વથા મારો જ આશ્રિત રહે તેને મદાશ્રય કહે છે. ભગવાનને જ સર્વોપરી માની લેવાથી ભગવાનમાં આસક્ત થઈ જવાય છે અને ભગવાનનો આશ્રય લઈ લેશે. કેમ કે ભગવાનનો આશ્રય પહેલાં પણ હતો, અત્યારે પણ છે, આગળ જતા પણ રહેશે. આથી આશ્રય કેવળ ભગવાનનો જ લેવો જોઈએ. તેને ભગવાન મદાશ્રય કહે છે. હવે જોઈએ કે મન પણ ભગવાનમાં આસક્ત થઈ જાય અને આશ્રય પણ ભગવાનનો થાય, એટલે મન આસક્ત થાય છે ક્યારે? પ્રેમથી. પ્રેમ થાય છે ક્યારે? પોતાનાપણાથી. અને આશ્રય ક્યારે લેવામાં આવે છે? કે સમર્થનો આશરો લેવામાં આવે છે. તો પ્રભુ મારા છે, પોતાના છે અને સર્વસમર્થ છે, એટલા માટે તેમનો આશ્રય લેવાથી સાધકનામાં પ્રસન્નતા, વિશ્વાસ, શ્રદ્ધા, ભાવના દૃઢતાથી વધતી રહેશે અને વહેલો મોડો તે પરમાત્માને પામી લેશે. યોગ યુજન એટલે કે ભગવાનની સાથે જે સતત સિદ્ધ અખંડ સંબંધ છે, એ સંબંધને માનતો રહીને તથા સિદ્ધિ અસિદ્ધિમાં સમાન રહીને સાધક જપ ધ્યાન કીર્તન કરવામાં આવે અને ભગવાનની લીલા અથવા સ્વરૂપનું ચિંતન કરવાથી સ્વાભાવિક જ અટલ ભાવ જોડાયેલો રહેશે. તેને યોગ યુંજન કહેવાનું તાત્પર્ય છે. જ્યારે સાધક ભગવાનમાં જ આસક્ત મનવાળો અને ભગવાનના જ આશ્રયવાળો થશે ત્યારે અભ્યાસ શું કરશે?
કયો યોગ કરશે? તે ભગવાનના સંબંધી અથવા સંસારના કાર્યો કરે તો પણ બધો જ યોગનો અભ્યાસ ગણાય છે. તાત્પર્ય એ છે કે જેની સાથે પરમાત્માનો સંબંધ થઈ જાય છે તેનો લૌકિક અને પરમાર્થિક કામ તો કરે જ છે, પરંતુ તે પરમાત્માનો વિયોગ થઈ જાય તેવું કોઈ પણ કાર્ય કરતો નથી. હવે અસંશય સમગ્રમાં કે જેનું મન ભગવાનમાં આસક્ત થઈ ગયું, સર્વથા ભગવાનમાં આશ્રિત થઈ ગયું અને જેણે ભગવાનના સંબંધનો સ્વીકાર કરી લીધો એવો પુરુષ ભગવાનના સમગ્ર સ્વરૂપને જાણી લેશે. અર્થાત સગુણ, નિગુણ, સાકાર, નિરાકાર, અવતાર, અવતારી, શિવ, ગણેશ, સૂર્ય, વિષ્ણુ જેટલા પણ રૂપો છે તે બધાને જાણી લેશે. એટલા માટે ભગવાન પ્રતિજ્ઞા કરે છે કે યથા જ્ઞાસસી તુષ્ણુત, અહીં યથાપદથી તું જે પ્રકારે જાણી શકે તે પ્રકારે પણ કહીશ અને જે તત્વથી તું જાણી શકે છે તેનું પણ હું વર્ણન કરું છું, તું સાંભળ. તો મિત્રો ટૂંકમાં કે મારા સમગ્ર સ્વરૂપને જાણવા માટે તો મારામાં જ પ્રેમ, મારો જ આશ્રય અને મારા દ્વારા કંઈ પણ કાર્ય પૂર્તિની ઈચ્છા ન હોય આમ થવું જોઈએ અને આમ ન થવું જોઈએ તેવી કામના છોડી ભગવાન જે કરે તે જ થવું જોઈએ અને ભગવાન જે નથી ઈચ્છતા તે ન થવું જોઈએ એ ભાવથી કેવળ મારો આશ્રય લે તે જ મારા સમગ્ર રૂપને જાણી શકે છે. એટલા માટે ભગવાન અર્જુનને કહે છે કે તું મયા સક્તા મના અને મદાશ્રય થઈ જા. આમ ટૂંકમાં મયા સક્તા મનામાં પ્રેમની અને મદાશ્રયમાં શ્રદ્ધાની પ્રધાનતા છે. સમગ્ર મામમાં સમગ્ર એટલે કે સમગ્ર રૂપે વિશેષણ છે અને મામ એ ભગવાન વિશેષ્ય છે. ભક્તનો સંબંધ વિશેષણના સાથે નહીં પરંતુ વિશેષ્ય એટલે ભગવાનના સાથે હોય છે. 6થા અધ્યાયના અંતમાં શ્રદ્ધાવાન ભજતે મામ પદમાં આવેલું મામનું સ્વરૂપ શું છે તે ભગવાન અહીં બતાવે છે કે મામ એ મારું ભગવાનનું પરમાત્માનું સમગ્ર સ્વરૂપ છે. યથા જ્ઞાસસી તૃષ્ણો એટલે કે સમગ્ર રૂપનું વર્ણન હું આ પ્રમાણે ઉપાય યુક્તિ શૈલીથી કહીશ જેથી તું મને સુગમતાપૂર્વક સરળતાપૂર્વક યથાર્થ રૂપે એટલે મૂળ સ્વરૂપે જાણી શકીશ. અર્જુનના પાછલા અધ્યાયમાં પોતાના સંશય પ્રગટ કર્યો હતો કે એતન્મે સંશય કૃષ્ણ, તેથી ભગવાને કહે છે કે હું હવે તે જ વાત કહીશ જેમાં કોઈ સંશય શેષ ન રહે, કોઈ પણ શંકા ન રહે એવી રીતે હું તારી સાથે વાત કરીશ. તો મિત્રો આગળના શ્લોકમાં ફરી મળીશું. તો સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.